નમસ્તે ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર આપનું સ્વાગત છે। આજે આપણે મસાલેદાર રીંગણનો ઓળો બનાવીશું। ઓળો બનાવવા માટે આપણે સૌપ્રથમ રીંગણાને તેલ લગાવી અને ગેસની આંચ પર સીધું જ શેકી લઈશું। એને સતત ફેરવતા રહીશું અને અંદર સુધી ચડી ન જાય ત્યાં સુધી એને શેકી લઈશું। પછી તેની ઉપરની જે છાલ છે તેને છરી વડે કાઢી નાખશું। અને આ રીતે તેનો પલ્પ તૈયાર કરશું। મસાલેદાર રીંગણાનો ઓળો બનાવવા માટે જોઈશે 1 વાટકી શેકેલા રીંગણનો છૂંદો, 1 મોટો વાટકો સુધારેલી લીલી ડુંગળી, 1 વાટકી સુધારેલા ટમેટાં, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી હળદર પાવડર, 2 ચમચી લાલ મરચાં પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આદુ મરચાં વાટેલા, 1 ચમચી સૂકી લસણની ચટણી અને થોડી ઝીણી સમારેલી કોથમીર। એક પેનમાં 5 ચમચી તેલ નાખી અને તેને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં થોડી રાઈનો વઘાર કરશું। રાઈ બરાબર તતડી જાય એટલે તેમાં થોડી હિંગ નાખીશું અને પછી આપણે જે ઝીણી સમારેલી ડુંગળી છે તે એમાં એડ કરી દઈશું અને હલાવશું। પછી તેમાં મીઠું ઉમેરી દઈશું અને હળદર પણ ઉમેરી દઈશું અને બંનેને મિક્સ કરી દઈશું એકદમ સરસ રીતે। સાથે લસણની સૂકી ચટણી છે તે પણ નાખી દઈશું અને બધું એકદમ સરસ રીતે હલાવી મિક્સ કરી અને ધીમી આંચ પર શેકશું। પછી તેમાં આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું અને બધું સતત હલાવીશું। તેમાં થોડું તેલ છૂટવા માંડે એટલે તેમાં ટમેટાં ઉમેરી દઈશું। ટમેટાં પણ જ્યારે ચડી જાય ત્યારે એમાં આપણે શેકેલા રીંગણનો જે છૂંદો તૈયાર કરેલો છે તે ઉમેરી દઈશું અને બધું સાથે મિક્સ કરી લઈશું। પછી તેમાં લાલ મરચાં પાવડર અને ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈશું અને તેને સતત હલાવીશું। આપ જોઈ શકો છો કે એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે અને તેલ પણ છૂટવા લાગ્યું છે। હવે આપણો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે, એને ગરમ ગરમ જ સર્વ કરીશું। ઝીણી સમારેલી કોથમીરથી ગાર્નિશ કરીશું। આપ આ ઓળાને રોટલા સાથે, પરોઠા સાથે કે રોટલી સાથે પણ ખાઈ શકો છો। અને મારી આ ઓળાની રીત જો પસંદ આવી હોય તો મારા આ વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। થેન્ક યુ।